મારું નામ બિપિન છેડા છે. આજે આપણે વાત કરીએ ઇન્વેસ્ટમેન્ટની. તો ઇન્વેસ્ટમેન્ટનું નામ લેતા આપણને વિચાર આવે છે શેરબજારનો. અને શેરબજારનો વિચાર કરતાં આપણને એક મનમાં ડર હોય છે આપણને ઇન્વેસ્ટમેન્ટનો ઉપર નીચે થવાનો. તો હું આજે મારી વાત કરું તો હું લગભગ છેલ્લા 2 થી 2.5 વર્ષથી કોંકણ સ્માર્ટ પરિવારમાં ઇન્વેસ્ટર છું. જ્યાં મને મારી ઇન્વેસ્ટમેન્ટનું કોઈ ભય નથી, કારણ કે કોંકણ સ્માર્ટ પરિવાર અને એના ઓનર શ્રી પ્રશાંત આંગણે સરનું જે માર્કેટનો જે એક્સપિરિયન્સ છે એ અદ્ભુત છે. અને એની સામે આપણે આપણી પ્રિન્સિપલ અમાઉન્ટની ફૂલ ગેરંટી હોય છે. એટલે આપણને માર્કેટની ઉપર નીચેનું કંઈ સવાલ નથી હોતું. એટલે કોંકણ સ્માર્ટ પરિવારથી આપણની મૂડી ઉપર નીચે થવાનો કોઈ ભય નથી હોતો. એટલે હું મારી વાત કરું તો મારી ખોજ જે ઇન્વેસ્ટમેન્ટની છે એ કોંકણ સ્માર્ટ પરિવારમાં આવીને પૂરી થઈ ગઈ. આનાથી બેસ્ટ કાંઈ નહીં હોતી શકે.